હેલો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી આ જોતાની સાથે ખાવાનું મન થઈ જાય એવા આ મીઠા ઘૂઘરા. ગેરંટી આપું છું કે તમે જરૂર આ દિવાળી પર બનાવશો. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું મીઠા ઘૂઘરા. મીઠા ઘૂઘરા માટે આપણે જે સામગ્રી લીધી છે તે સામગ્રી કાજુ, બદામ, ડ્રાયફ્રૂટ, ઘી છે, ચારોલી છે, એલચી છે અને આપણે રવો લીધો છે. તો આ બધું ઇન્ગ્રેડિયન્ટ તો ચાલો અંદર આપણે થોડા હલકા એવા શેકી લેવાના છે. તો મસાલો બનાવવાની જ ખૂબી છે. તો મસાલો આપણે કેવી રીતે તૈયાર કરીશું તો ચાલો હું તમને પહેલાં તો આ રવો જે આપણે લીધો છે ઝીણો, જો તમે જાડો રવો હોય તો તમે મિક્સરમાં થોડો ચલાવી શકો છો અને ઝીણો બનાવી શકો છો. તો આપણે આ રવાને આપણે હલકો એવો થોડો ઘી ઉમેરીને આપણે શેકી લેવાનો છે. તો જેટલો જરૂર પડશે એટલો રવો આપણે લઈશું. તો અહીંયા રવો આપણે શેકી લીધો છે, તમે જોઈ શકો છો. તો ખુશ્બુ આવે ત્યાં સુધી એને શેકી લેવાનો છે અને ફક્ત એને હલકો જ શેકવાનો છે. અને હવે આપણે આને એક વાસણમાં કાઢી લેવાનું છે. તો અહીંયા આપણે જોઈ શકો છો રવો સરસ આપણો એકદમ ઝીણો શેકાઈ ગયો છે. અને હવે ફરી પાછું આપણે એ જ કઢાઈ આપણે ફરી મૂકી દઈશું. આપણે ડ્રાયફ્રૂટ આપણે એને શેકી લેવાના છે. તો એ જ કઢાઈ આપણે મૂકી દીધી છે અને ફરી પાછું આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો પહેલાં ઉમેરીશું કાજુના ટુકડા ઉમેરીશું, પછી ઉમેરીશું બદામના ટુકડા ઉમેરીશું અને પછી લઈ લઈશું આપણે મગજતરીના બી લઈ લઈશું અને સાથે લઈ લઈશું થોડી આપણે ચારોળી લઈ લઈશું. અને હવે આપણે એને હલકા એવા શેકી લેવાના છે. ગેસ ફ્લેમ તમારે એને સ્લો રાખી દેવાની છે, નહીંતર શું છે કે આપણે બળી જાય. જો ગેસ ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. તો અહીંયા ગેસ ફ્લેમ એકદમ સ્લો કરી દીધો છે અને ધીમા તાપે આપણે શેકી લીધા છે. અને અહીંયા આપણે દ્રાક્ષ લીધી છે. દ્રાક્ષને મેં થોડા નાના ટુકડા કરી લીધા છે, એટલે કે આપણે આખી ઉમેરીશું એટલે કે અંદર દ્રાક્ષ થોડી આખી એવી ખાવામાં આવે એના માટે આપણે દ્રાક્ષને ટુકડા કરી લીધા છે. સાથે ઉમેરી દઈશું નારિયેળનું આપણે છીણ ઉમેરી દઈશું. બહુ ઝીણું, જો તમે જાડું લેવું હોય તો પણ તમે છીણેલું પણ લઈ શકો. 2 જાતનું નારિયેળ પાવડર આવે છે. આ નારિયેળ પાવડર આપણે લઈ લીધો છે, એને પણ આપણે શેકી લીધો છે. ગેસ ફ્લેમ આપણે બહુ સ્લો કરેલી છે. અને હવે આપણે ઉમેરી દઈશું ખસખસ. તો આ રીતે જો મસાલો કરશો તો તમારો ખાવામાં ખૂબ જ ટેસ્ટ લાગશે આ ઘૂઘરા. અને સાથે આપણે 1 ચમચી આપણે એલચી પાવડર પણ ઉમેરી દીધો છે. તો મસાલો જોતાં જ તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને આ રીતે ગેસ ફ્લેમ બંધ કરી દીધી છે. બંધમાં જ એમાં આપણે 2 ચમચી શેકેલો રવો ઉમેરી દઈશું. ફક્ત રવો આપણે 2 ચમચી જેટલો જ લીધો છે, બહુ વધારે નથી લેવાનું, નહીંતર તમને રવો જ ખાવામાં આવશે. અને હવે આપણે ઉમેરી દઈશું દૂધનો પાવડર એટલે કે મિલ્ક પાવડર. અહીંયા 2 ચમચી જેટલો લઈ લીધો છે, તાકી આપણને ઘૂઘરા એકદમ ટેસ્ટી લાગે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટ આવે. તો આ રીતે તમે માવો ના હોય તો તમે દૂધ પાવડર પણ તમે ઉમેરી શકો છો. અને હવે આપણે મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે, ઉતારી લીધું છે. અને જે વાટકો ભરીને આપણે મસાલો છે તો એનાથી અડધો આપણે ખાંડ લઈશું. તો તમે ગળપણ તમારા ટેસ્ટ અનુસાર તમે ઓછા વધતું કરી શકો છો. તો હવે આપણે ખાંડ ઉમેરી દીધી છે અને હવે આપણે એનો અંદરનું સ્ટફિંગ ઉપરનું કરવા માટે મેંદાનો લોટ લીધો છે અને એને આપણે એમાં થોડું ચપટી મીઠું આપી દઈશું, એટલે કે ટેસ્ટ સારો આવે, ખાવામાં ખૂબ જ ટેસ્ટ લાગે. અને પછી આપણે ઘીનું મોણ આપી દઈએ. ઘીનું મોણ આપવાથી તમારો એક પણ ઘૂઘરો ફાટશે નહીં અને તમારા ઘૂઘરા એકદમ સરસ જ ટેસ્ટી એવા બનશે અને કુરકુરા એવા બને છે. તો સરસ મોણ આપી દીધું છે અને હવે આપણે પાણી લઈને એને લોટ બાંધી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. બહુ આપણે મુઠ્ઠી પડતું મોણ નથી આપવાનું, ફક્ત ભભરું રહે એ રીતનું જ. અને પાણી તમારે થોડું ઉમેરતા જવું ને કણક લોટ, એટલે કે તમે બહુ મીડિયમ લોટ આપણે બાંધવાનો, બહુ કડક નહીં, બહુ કઠણ નહીં, જે વચ્ચે રોટલીનો લોટ આવતો હોય છે એ રીતનો બહુ લૂઝ પણ નહીં, થોડો સોફ્ટ જેવો બાંધવાનો. હવે આ રીતે તમે જોઈ શકો છો લોટ. જો મેં આ રીતનો લોટ બાંધી લીધો છે અને હવે આપણે એને સરખો કરી અડધી મિનિટ માટે એને ઢાંકીને મૂકી દઈએ એટલે લોટ આપણો કૂણવાઈ જાય. તો લોટ હવે ખોલીને જોઈ લઈશું અને આ રીતે તમે જોઈ શકો છો સરસ રીતે અંદર લોટ તૈયાર થઈ ગયો છે. ને હવે એ થોડો આપણે લીંબુ સાઈઝનો લુઓ લઈશું, એને વણી લેવાનો છે. તો લુઓ લઈ લીધો છે. અને જો તમને એમને ના ફાવતો હોય તો તમે કોરો લોટ લગાડીને પણ તમે વણી શકો છો. તો અહીંયા આપણે જે સાઈઝની પૂરી આપણે વણતા હોય એ સાઈઝની પૂરીથી થોડું મોટી આપણે વણી લેવા. રોટલીથી થોડો નાનો તમારે વણવું અને એને આ રીતે તમારે વણી અને પછી એમાં આપણે એનું સ્ટફિંગ જે આપણે મસાલો કરેલો છે એ મસાલો અંદર ભરી દેવાનો છે. અને આ રીતે
બે હાથની વચ્ચે જે આ જગ્યા આવે છે આંગળીની વચ્ચે, ત્યાં આપણે આ મૂકી દેવું. અને પછી તમારે આ જેટલું તમારે પૂરણ ભરવું હોય એટલું તમે પૂરણ ભરીને આ રીતે પાણી તમારે લગાવી દેવું ફરતું ચારે બાજુ, એટલે કે તમારો ઘૂઘરો એકદમ ચોંટી જાય અને ખુલે પણ નહીં. અને એના ઉપરથી આ રીતે સાઈડ લેવી અને પછી તમારે બંને બાજુથી આ રીતે દબાવી દેવું અને પછી તમારે આ રીતે લેતું જવું અને કાંગળી વાળતું જવું. તો કાંગળી અત્યારે મને એટલી બધી આવડતી નથી, પણ તો પણ હું આ રીતે તૈયાર કરી લઉં છું ઘૂઘરો. તો જોઈ શકો છો, તો આ રીતે તમે એને કાંગળી બનાવી શકો છો. તો તમે આ રીતે કોશિશ કરશો મિત્રો તો તમને પણ આવડી જશે. તો ઘૂઘરો આપણે કાંગળી નથી જોવાની, એનો ટેસ્ટ જોવાનો છે. ટેસ્ટ તો એટલો બધો ખૂબ સરસ, માવો તો એટલો સ્મેલ આવી રહી છે ને કે ખાવાનું હજી બન્યા નથી પણ ખાવાનું મન થઈ જાય એવા ઘૂઘરા તૈયાર થશે. તો ફરી હું તમને સેમ બીજો પણ બતાવું છું. તો એ રીતે આપણે બનાવી લઈશું. થોડું થોડું સ્ટફિંગ આપણે તૈયાર કરતું જવું. તો હું તમને બીજી સ્ટાઇલથી બતાવું છું. તો અહીંયા સ્ટફિંગ આપણે લઈ લીધું છે અને આ રીતે કિનારીને આપણે પહેલાં તો ઉપરની સાઈડથી લેવું, એટલે તમારું સ્ટફિંગ ફેલાય નહીં આ રીતે. અને તમારે આ રીતે આંગળાથી દબાવી દેવું. અને હવે આપણે એને કાંગળી વાળી લઈશું. આ રીતે જોઈ શકો છો. સરસ રીતે હું તમને બીજી રીતે આ રીતે બતાવું છું. તો જોઈ શકો છો સરસ રીતે કાંગળી તમે જો કોશિશ કરશો મિત્રો તો તમને જરૂર આવડી જશે. અને જે નહીં આવડતું હોય, પહેલી વાર બનાવતા હશે, તો પણ આ રેસીપી આવડી જશે અને સરસ રીતે બનશે. તો તૈયાર છે આપણી આ રીતે કાંગળી પણ તૈયાર થઈ ગઈ છે. અને આ રીતે આપણે બધા તૈયાર કરી લે. તો હું તમને બીજી રીતે પણ તમને બતાવું છું. તો એ રીતે આપણે ઘૂઘરો તૈયાર કરીશું. તો આ રીતે હવે તમારે ભરવું હોય આ રીતે હાથ રાખીને બે આંગળીઓ વચ્ચે, એટલે કે તમારું પૂરણ એકદમ ફેલાય નહીં અને સરસ રીતે ફરી પાછું આપણે એક તાર રહી અને આ રીતે એને બે બાજુથી ઉપાડી વચ્ચેથી પહેલાં સીલ કરી દેવું અને પછી તમારે આજુબાજુથી કરી દેવું, એટલે કે તમારો ઘૂઘરો સરસ રીતે તૈયાર થાય. અને એને આ રીતે પાટલી ઉપર રાખી અને એને તમારે એને દબાવી દેવું. તો સરસ રીતે આપણે થઈ ગયું છે તૈયાર. અને જો તમારે કાંગળી ન પાડવી હોય તો તમારી પાસે કાચો ફ્રોક હોય તો એનાથી પણ તમે પાડી શકો. તો જોઈ શકો છો ઘૂઘરો આપણે એક સાઈડથી લઈ અને ફરી પાછું આપણે બંને કિનારીથી આપણે ચોંટાડી દઈશું. તો આ રીત પણ સારી છે. તમે આ રીતથી બનાવશો તો પણ તમારા ઘૂઘરો તૈયાર થશે. તો જોઈ શકો છો. તો અહીંયા આપણે બંને રીત બતાવી છે ઘૂઘરાની. તો આ રીતે તમે એને બનાવીને એન્જોય કરી શકો છો. તો બનાવજો મિત્રો આ દિવાળી ઉપર. તો હવે આપણે એને બધા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં આપણે 2 ચમચા જેટલું ઘી ઉમેરીશું. અને જો આમ ચાહો તો ઘૂઘરા તો ઘીમાં જ ફ્રાય થતા હોય છે, પણ આપણે ઘી અને તેલ, ઘી આપણે લીધું છે અને સિંગ તેલ લીધું છે, એટલે ઘૂઘરા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. તો હવે આપણે એના અંદર મૂકતા જઈશું અને ગેસ ફ્લેમ બહુ સ્લો એવી રાખેલી છે અને તમારે એના ધીમા તાપે જ ફ્રાય કરવા, એટલે સરસ તમારા ઘૂઘરા ફાટે નહીં અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે ને બધી બાજુથી આપણા ફ્રાય થઈ જાય. તો જોઈ શકો છો ફૂલીને પણ કેવા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એના બંને બાજુથી આપણે ઉલટ પુલટ કરતા એને ફ્રાય કરી લઈશું. તો તમે આ સાઈડના રાખીને પણ તમે ઉતારી લો તો ચાલે, પણ તમારે આપણે થોડા એને હલકા એવા લાલ રંગના કરીશું. તો તૈયાર થઈ ગયા છે આપણા ઘૂઘરા. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લીધા છે. જોઈ શકો છો કેટલા સરસ રીતે આપણા ફ્રાય થઈ ગયા છે. તો તમારે આ રીતના લાલ કરવા હોય તો પણ તમે એને આ રીતે લાલ કરી શકો છો. તો ખાવામાં તમારા મનપસંદ તમે આ રીતે ફ્રાય કરી શકો છો. તો છે ને મિત્રો ઘૂઘરા કેટલા સરસ એવા દેખાય છે. તો બનાવજો મિત્રો. અને જો તમને રેસીપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો મિત્રો. ફરી નવી રેસીપી સાથે ફરી મળીશું. તો હું તમને આ રીતે ઘૂઘરા તોડીને પણ મેં બતાવ્યું. તો ખાવામાં તો મેં ખાધો, પણ ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે.